હેલો એવરીવન, અત્યાર સુધીમાં આપણે યુનિટ 1 અને યુનિટ 2 કમ્પ્લીટ કર્યા અને તે સાથે જ ગ્રામર પોર્શનમાં પણ આપણે ઘણા બધા ટોપિક સ્ટડી કરી ગયા. હવે આજે આપણે નેક્સ્ટ યુનિટ સ્ટાર્ટ કરવાના છીએ, યુનિટ નંબર 3, ફોટ એન્ડ વોન. આ યુનિટની મેઇન સ્ટોરી સ્ટાર્ટ કરતાં પહેલાં આપણે કેટલીક એક્સરસાઇઝ સ્ટડી કરીશું. ઓકે, એક્સરસાઇઝ 1. ડેઝ ઓફ ધ વીક, months and seasons of the year are mixed up, classify them. આપેલા શબ્દોમાં વાર, મહિના અને ઋતુઓ મિક્સ થઈ ગયા છે, તેમનું વર્ગીકરણ કરો. ફ્રેન્ડ્સ, તમે અહીં સ્ક્રીન પર જોઈ શકો છો કે વારના નામ છે, મહિનાના નામ છે અને ઋતુના નામ છે, એ બધા જ મિક્સ છે. આપણે તેને દરેકનું વર્ગીકરણ કરવાનું છે. તો સૌ પ્રથમ આપણે જોઈશું ડેઝ ઓફ ધ વીક, એટલે કે વારના નામ. જો કયા કયા છે, ફર્સ્ટ આવશે સન્ડે એટલે કે રવિવાર, સેટરડે એટલે શનિવાર, મંડે એટલે સોમવાર, ટ્યુઝડે એટલે મંગળવાર, વેન્સડે એટલે બુધવાર, થર્સડે એટલે ગુરુવાર એન્ડ ફ્રાઈડે એટલે શુક્રવાર. ઓકે, નેક્સ્ટ આવશે મંથ ઓફ ધ યર્સ, એટલે કે વર્ષમાં આવતા મહિનાઓના નામ, જેમાં ફર્સ્ટ આપણે લખીશું ફેબ્રુઆરી, ડિસેમ્બર, માર્ચ, જાન્યુઆરી, એપ્રિલ, જૂન, મે, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, નવેમ્બર એન્ડ ઓક્ટોબર. એન્ડ લાસ્ટ આવશે સિઝન્સ ઓફ ધ યર, એટલે કે વર્ષમાં આવતી ઋતુઓ, જેમાં ફર્સ્ટ છે ઓટમ એટલે કે પાનખર, સમર એટલે ઉનાળો, વિન્ટર એટલે શિયાળો, મોન્સૂન એટલે ચોમાસું, સ્પ્રિંગ એટલે વસંત. બરાબર છે ફ્રેન્ડ્સ, આપણે અહીં દરેક સિઝન, મંથ્સ, ડેઝ એ નામ આપણે લાઇનમાં નથી લખવાના, પણ ઉપરથી આપણે વર્ગીકરણ કરતા જવાનું છે અને લખતા જવાનું છે. એટલે અહીં સ્ક્રીન પર તમે જે જુઓ છો એ જ રીતે તમારી આઈડિયલ બુકમાં લખવાનું છે. ઓકે, હવે આપણે જોઈએ નેક્સ્ટ એક્સરસાઇઝ. એક્સરસાઇઝ 2. રીડ ધ પોએમ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. આપેલી કવિતા વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. ફ્રેન્ડ્સ, અહીં તમે સ્ક્રીન પર એક પોએમ જોઈ શકો છો. આ પોએમ તમારી આઈડિયલ બુકમાં પણ આપેલી છે. ચાલો પહેલાં આપણે તેને સમજી લઈએ. મદન મંચૂર બોર્ન એટ જનકપુર. મદન મંચૂર જનકપુરમાં જન્મ્યો, બોર્ન એટલે જન્મ્યો. સ્ટડીડ એટ જ્ઞાનપુર, સ્ટડીડ એટલે અભ્યાસ કર્યો, જ્ઞાનપુરમાં તેણે અભ્યાસ કર્યો. વર્કડ એટ કર્મપુર, વર્કડ એટલે કે કામ કર્યું, કર્મપુરમાં તેણે કામ કર્યું. મેરિડ એટ જીવનપુર, મેરિડ એટલે કે લગ્ન કર્યા, જીવનપુરમાં લગ્ન કર્યા. ફેલ ઇલ ઓન ફ્રાઈડે, ફેલ ઇલ એટલે કે બીમાર પડ્યો, માંદો પડ્યો, શુક્રવારે તે બીમાર પડ્યો. એડમિટેડ ઓન સેટરડે, એડમિટેડ એટલે દાખલ કર્યો, એટલે કે શનિવારે તેને હોસ્પિટલમાં દાખલ કર્યો. વોઝ ઓન મંડે, વોઝ એટલે કે વધારે બગડી, સોમવારે તેની તબિયત વધારે બગડી. ડેડ ઓન ટ્યુઝડે, ડેડ એટલે કે મૃત્યુ પામ્યો, મંગળવારે તે મૃત્યુ પામ્યો. ક્રિમેટેડ ઓન વેન્સડે, ક્રિમેટેડ એટલે કે અગ્નિ સંસ્કાર કર્યા, બુધવારે તેના અગ્નિ સંસ્કાર કર્યા. ધીસ વોઝ ધ સ્ટોરી ઓફ મદન મંચૂર, અને આ એવી એક વાર્તા હતી મદન મંચૂરની. ફ્રેન્ડ્સ, આપણે અહીં જાણી શકીએ છીએ કે અહીં એક મદન મંચૂર નામના વ્યક્તિને જન્મથી માંડીને તેના મૃત્યુ સુધી, તેના અગ્નિ સંસ્કાર સુધીની એક વાત કરેલી છે. બરાબર છે. હવે અહીં આપેલા ક્વેશ્ચન આન્સર આપણે સોલ્વ કરીશું. જો ફર્સ્ટ ક્વેશ્ચન, વુઝ નેમ ઇઝ મેન્શન ઇન ધીસ રાઇમ. વુઝ એટલે કોનું, મેન્શન એટલે ઉલ્લેખ કર્યો છે, અને રાઇમ એટલે નાનો કવિતા, નાનું જોડકણું હોય તે. આ જોડકણામાં, આ નાની કવિતામાં કોના નામનો ઉલ્લેખ કરેલો છે? ચલો, અહીં કઈ વ્યક્તિના નામનો ઉલ્લેખ છે? મદન મંચૂર. બરાબર છે. તો આપણો આન્સર આવશે ધ નેમ ઓફ
मदन मंचूर इज मेंशन इन दिस राइम. नेक्स्ट, वेर वॉज मदन मंचूर बॉर्न. बॉर्न एटले जन्म्यो. मदन मंचूर क्या जन्म्यो? मदन मंचूर नो जन्म क्या थयो हतो जो पोएम मा? जनकपुर मा. तो आंसर आवशे मदन मंचूर वॉज बॉर्न एट जनकपुर. नेक्स्ट, वेर डिड मदन मंचूर स्टडी? मदन मंचूरे अभ्यास क्या करियो? आंसर आवशे मदन मंचूर स्टडीड एट ज्ञानपुर. नेक्स्ट क्वेश्चन, वेर डिड मदन मंचूर वॉक? मदन मंचूरे काम क्या करियो? तेनो आंसर आवशे मदन मंचूर वॉक्ड एट कर्मपुर. नेक्स्ट क्वेश्चन, वेर डिड मदन मंचूर मैरी? मदन मंचूरे लग्न क्या करिया? तो आंसर आवशे मदन मंचूर मैरिड एट जीवनपुर. नेक्स्ट क्वेश्चन, व्हेन डिड मदन मंचूर फॉल इल? मदन मंचूर क्यारे बीमार पड़ियो? जोजो फ्रेंड्स, हवे व्हेन थी क्वेश्चन पूछेलो छे एटले कि क्यारे. मदन मंचूर क्यारे बीमार पड़ियो? नीचे ऑप्शन्स आपेला छे ते जो. ऑप्शन ए संडे एटले रविवारे, बी फ्राइडे एटले के शुक्रवारे, ऑप्शन सी सैटरडे एटले शनिवार, एंड ऑप्शन डी मंडे एटले के सोमवार. चलो, मदन मंचूर बीमार क्या वारे पड़ियो हतो जुओ पोएम मा? शुक्रवारे. तो अहीं आपणो आंसर आवशे ऑप्शन बी फ्राइडे. नेक्स्ट क्वेश्चन, व्हेन वॉज मदन मंचूर एडमिटेड? मदन मंचूर ने हॉस्पिटल मा दाखल क्यारे करवामां आव्यो? जो ऑप्शन ए सैटरडे एटले शनिवार, बी ट्यूसडे एटले मंगलवार, सी वेन्सडे एटले बुधवार, एंड डी थर्सडे एटले के गुरुवार. चलो, मदन मंचूर ने हॉस्पिटल में एडमिट करियो ते कयो वार हतो? शनिवार. बराबर छे? तो आपणो आंसर आवशे ऑप्शन ए सैटरडे. नेक्स्ट क्वेश्चन, मदन मंचूर वॉज डैश ऑन मंडे. मदन मंचूर सोमवारे खाली जग्या थयो. चलो, सोमवारे नी साथे शुं थयो हतुं? जो ऑप्शन्स आपेला ते. ऑप्शन ए गुड एटले के सारू, ऑप्शन बी बेड एटले खराब, ऑप्शन सी बेटर एटले खूब सारू वधारे सारू, एंड ऑप्शन डी वॉज एटले वधारे खराब. चलो, सोमवारे शुं थयुं? शनिवारे तेने दाखल कर्यो, तो सोमवारे शुं थयुं? तेनी तबियत वधारे बगड़ी हती. बराबर छे? तो आपणो आंसर आवशे ऑप्शन डी वॉज. नेक्स्ट क्वेश्चन, मदन मंचूर डेड ऑन ट्यूसडे. मदन मंचूर ट्यूसडे एटले के मंगलवार, मंगलवारे मृत्यु पाम्यो. चलो, जो पोएममां मंगलवारे शुं थयुं हतुं? मंगलवारे ते मृत्यु पाम्यो हतो. बराबर छे? तो अहीं आपेलू सेंटेन्स ए साचुं छे, एटले आपणे अहीं राइट टिक मार्क करीशुं. एंड लास्ट क्वेश्चन छे, मदन मंचूर वॉज नॉट क्रेमिटेड ऑन वेन्सडे. मदन मंचूरना अग्नि संस्कार बुधवारे करवामां आव्या न हता. जोजो फ्रेंड्स, આમાં લખેલું છે વોઝ નોટ, એટલે કરવામાં આવ્યા ન હતા. ચલો, હવે જોઈએ સૌ પ્રથમ આપણે કે પોએમમાં બુધવારે શું થયું છે તે. બુધવારે છે તેના અગ્નિ સંસ્કાર કર્યા છે, અને આપણો અહીંયા ક્વેશ્ચન શું છે કે અગ્નિ સંસ્કાર કર્યા નથી, એટલે આપેલું સેન્ટેન્સ રોંગ થશે. બરાબર છે? તો અહીં આપણે કરીશું રોંગ. ઓકે ફ્રેન્ડ્સ, સમજ પડે છે ને? તો આજે આપણે જે કંઈ એક્સરસાઇઝ કરી છે ને, એક્સરસાઇઝ નંબર 1 એન્ડ એક્સરસાઇઝ નંબર 2, એ બંનેના આન્સર્સ તમારે તમારી આઈડિયલ બુકમાં સારા અક્ષરે લખવાના છે. ઓકે, હવે પછીની એક્સરસાઇઝ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.